વેલકમ ટુ ન્યુ બ્લોગ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હેપી વાસી ધૂળેટી. તો ચાલો હવે આજ તો વિચાર એવો કરીએ છીએ કે હેતાંશ તો સ્કૂલે વહી ગયો છે તો વેફર પાડી દેવી. પછી ચિંતનભાઈને પાછું એ કેટલી પીપ ભરાય એટલી ચિંતનભાઈ જોઈશ. બે પીપ. એને બે પીપ. પીપ એટલે હું કહું ને ટીપ ને પીપ કેવી. કોને? ટીપ ટીપ કેવી ને આપણે એને પીપ કે. અરે પીપ આવડી મોટી આવે ઈ. પીપ નો કહેવાય, ટીપ જ કહેવાય એને. પીપ કહેવાય, પીપ નો કહેવાય. તો એને ચિંતનભાઈ ને અવડી જે આવે ને પછી અવડી આવે અવડી અવડી બે પીપ જોઈએ છે. એટલે અમે તો આખો ઉનાળો અમે મણમણની વેફર પાડશું ત્યારે અમારે બે પીપ ભરાશે. તો આપણે આજથી શરૂઆત કરી દઈએ ને. તો ચાલો હવે બટેકા લેવા જઈ અને હવે કરવાનું ચાલુ કરી દેવી વેફર. તો મિત્રો આજનો સવાલ પૂછી લઉં છું, ફટાફટ કોમેન્ટ કરજો. એવું કયું પક્ષી છે કે એના પગનો ઉપયોગ સુવા માટે થાય છે, ચાલવા માટે નહીં? એવું કયું પક્ષી છે એના પગથી ચાલતું નથી, ખાલી એને સુવા માટે જ ઉપયોગ કરે છે? ફટાફટ કોમેન્ટ કરો અને સાચો જવાબ આપો તો આગલા વિડીયોમાં તમારું નામ લેવામાં આવશે. કરી છે કે ગરમ કરેલા દૂધમાં હળદર અને ઘી નાખીને પીવાથી કફમાં અને ઉધરસમાં બહુ જ ફાયદો થાય છે. તો મમ્મીના ઘરે થઈ ગયો છે કફ, તો મમ્મી આજથી કરશે. હવે બટેકાની વેફર પાડવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુ બટેકાની વેફર પડી ગઈ છે કમ્પ્લીટ. આ બાજુ બફાઈ રહી છે અને આ બાજુ સપના અને મમ્મી ભાઈ સૂકવી રહ્યા છે. અને બહુ તાપ લાગે છે મમ્મી? હા, તાપ તો લાગે જ ને. મમ્મીને તો પાછો એમાંય તડકો બહુ લાગે ને એમાંય આજ તો કન્ટિન્યુ તડકે રહેવાનું છે એટલે મમ્મીને તો બહુ તડકો લાગશે. અને હું તડકાની અત્યારમાં નકરા રખડીને હું પણ કાલે ફાર્મે ગયા હતા. આજે તડકાની સવારની એમનું દોડું છું તો હું પણ મારો પણ કલર બદલાઈ ગયો છે થોડો. બપોરના વાગી ગયા છે 1 પર જાય છે. જો ભાભી એવું કીધું કે હેતાંશ કોમ્પ્યુટર પર બેઠો છે તો જોવા જાય કે આ બેન શું કરે છે. ઓહો હો, અહીંયા જો હાલવાની જગ્યા નથી. તને કોણે અહીંયા શીખવાડ્યું આવું બધું? ચાલુ જ હતું કોમ્પ્યુટર. તે તને યુટ્યુબ કોણે ખોલી દીધું? તે તું જોવા મળ્યો? ભાભી એ ત્યાં છે ને એ હાથે એને યુટ્યુબ ખોલ નાખ્યો ને હાથે કોમ્પ્યુટરમાં બેસી ગયો ને વિડીયો જોતો હતો. બોલો. એ તો મને એને કીધું હતું કે હું સાથે કે સૌરવ જોશી બ્લોગ મેં હું કરી દઉં. એટલે હું કે ખબર કે નોય મને બધું આવડે જ છે. હજી તો હું આમ પાણી લાડવા ગઈ ગયા તો માઉસમાં ક્લિક કરીને અને સૌરવ જોશી બ્લોગ ચાલુ કરી દીધો. બટેકા ખાવા છે, પેટમાં દુખશે દીકવો. હાલ અહીંયા બટેકા ખાવા ઉપર ગયો. શું ઉંમર છે એની? 3 વર્ષ. 3 વર્ષમાં એને કોમ્પ્યુટર આવડી ગયું માઉસ હકાવતા. 5 વર્ષમાં 4 વ્હીલ ચલાવશે તમે જોશો ખરી. 5 વર્ષ પછી હાઈટ માં પપ્પા કેવું જ નહીં પડે હો. 8 વર્ષનો થાય ને તો મારી જગ્યાએ થઈ જાય. સાચી વાત છે. આજ છે રીંગણ બટેકા ને વટાણાનું શાક છે, પાપડ છે, રોટલી છે, 2 જાતના અથાણા ને છાશ અને કેરીની કટકી. અને હેતન જો તો એ વેફર જ ખાય છે. કોકે ઓફિસે પાર્સલ મોકલ્યું છે, જોવી હવે શું છે. લઈ જતા જ પાછળ અલા એ ચીન છે એવું એન ઘરની સેલો ટેપની ફેક્ટરી હશે. પેલા આ થેલી હતી પછી અંદર આવું હતું. પહેરેલું જીન્સ છે. હે મોટાનું અને આ તો ભાવવાનું છે. ફ્રેન્ડ્સ તો થઈ ગઈ છું રેડી. આજે મારા જેઠાણીને લઈને મારે શોપિંગમાં જવાનું છે, ખરીદી કરવા તેડી આવ્યા છે. તો હજુ મારા જેઠાણીની શોપિંગમાં જાય. આવી ગયા છે અમે શોપિંગ કરીને ઘરે. ત્યાં ટાઈમ રહ્યો નહોતો એટલે લીધો નહોતો વિડીયો. અને અમારી ઘરે હું મહેમાનને લઈને આવી છે તે જોવો તમે. આ મારા જેઠાણીજી બાને એમ કે વિડીયો કોલમાં વાત કરે છે ને આમ સજુ કરીને જોવે છે. આમાં ફોટો જ કોઈને દેખાતો નથી પણ બા એમ કે હવે બા એકલા ફોન આરે વાતો કરવાનો સમય આવી ગયો છે. ફાઇનલી ઓફિસ થી ઘરે બી આવ્યા છે અને જો ભાભી ની આવી ગયા. આજ રીંગણાનું શાક બને છે. ભાભી શું શોપિંગ કર્યું આજે? 2 સાડી લીધી, પછી એક ગાઉન લીધું, એક કુર્તી લીધી. કુર્તી પહેરા કટલેરી લીધી અને નાકનો દાણો ને પેન્ડલ છે ને વીટી ને એવું જલનું હતું. જલનું અચ્છા. શોપિંગ હોય રૂપેશ પીપળમાં તો. હા. પછી અમે પીધો શેવડીનો રસ. હા. ખાધું આઈસ્ક્રીમ, ખાધા વડાપાવ. ચીકુ ખાવું છે? માર્કેટ સુધાર દે જા.
બાને હારું આવડે, મને ન આવડે. આમ જો આજ ઘરે ઘણા બધા મહેમાન પણ આવ્યા છે. આપણે ગઈકાલના વિડીયોમાં જે સવાલ પૂછેલા ના સાચા જવાબ આપ્યા એના નામ બોલી જાઉં છું. એવી કઈ વસ્તુ છે કે ફાટે તો અવાજ ન આવે? તો પેલું નામ છે જીયા ભાલોડિયા, કલ્પના કાછડિયા. બે સવાલ પૂછેલા તો બીજો જવાબ સાચો આપ્યો, બીજા કોયડાનો સાચો જવાબ તો એ છે મોહમ્મદ અલી, કાનાણી દિનેશ. આ વખતે રોંગ જવાબ બહુ બધા આપ્યા છે. રાઈટ જવાબ આપ્યો છે મિત કાકડિયા, ધારા ઈરપરા, રાજ રૈયાણી, રાજ ઉકાણી, કૃપાલી દલસનિયા, યશ સુહાગિયા, વિધિશા વેકરિયા, વીએમ રાવલ. તો આટલા લોકોએ સાચો જવાબ આપ્યો છે. આજના કોયડાનો પણ તમે સાચો જવાબ આપો તો આવતા વિડીયોમાં ચોક્કસ તમારું નામ લેવામાં આવશે. હેતેન્સને ગોલો નથી ભાવતો એટલે હેતેન્સને બેન હતું ગોલા ખાવાનું, પણ આવ્યો છે કોકો પીવા, લઈને આવ્યો છે કોકો. હે ને દીકરા? તો ફાઇનલી અમારું ખોરાક આવી ગયો છે ગોલાનો. હેતેન્સ ટ્રે રેડી કરે છે સ્પૂન મૂકીને. ફ્રેન્ડ્સ, અમે ગોલા ખાઈને ઘરે આવી ગયા છીએ. તો વિડીયોનો એન્ડ કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, મળીએ બ્લોગમાં. ગુડ નાઇટ.